हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोईना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावीशुं લીલી हळदरनुं शाक। तो शियाळा दरमियान वीकमां जो तमे एक वखत आ शाक बनावशो ने तो घરના બધાને શરદી ખાંસી કે ઝીણો તાવ રહેતો હશે ને તો એમાં પણ રાહત રહેશે અને આ શાક એટલું સ્વાદિષ્ટ થાય છે ને કે એક વખત બનાવશો ને એટલે વારે વારે શાકની ડિમાન્ડ આવશે। બધા હળદરનું શાક બનાવે છે ને તો જેટલી હળદર હોય એટલા ઘીનો ઉપયોગ કરતા હોય છે, પણ આજે આપણે પ્રમાણસર ઘીનો ઉપયોગ કરી અને વધારે સ્વાદિષ્ટ આ શાક બનાવેલું છે। વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ એવું હળદરનું શાક। તો લીલી હળદરનું શાક બનાવવા માટે અહીંયા મેં તાજી 150 ગ્રામ લીલી હળદર લીધેલી છે। અત્યારે આપણે પીળી હળદરનો ઉપયોગ કરીએ છીએ। આની સાથે તમે થોડી આંબા હળદર પણ ઉમેરી શકો છો। સાથે 1 કપ લીલું લસણ લીધેલું છે, 1 કપ બારીક સમારેલી ડુંગળી લીધી છે, એની સાથે જ 1 કપ ટમેટા બારીક સમારીને લીધા છે, પોણો કપ જેટલા વટાણા લીધા છે અને અડધા કપ જેટલું મેં થીણું ઘી લીધું છે। આ ઘી ઓગળશે ને એટલે પોણો કપ જેટલું થશે। સાથે ફ્રેશ સમારેલી કોથમરી અને 1 મરચું અને 1 ટુકડો આદુ ક્રશ કરીને લીધેલા છે। આ બધી સામગ્રીનો ઉપયોગ કરી અને આજે આપણે એકદમ સ્વાદિષ્ટ એવું હળદરનું શાક બનાવશું। તો અહીંયા મેં હળદર ઓલરેડી છીણીને લીધેલી છે। હળદરનું છીણ પણ તૈયાર છે। તો ચાલો શાક બનાવી લઈએ। શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં ઘી ઉમેરશું અને ઘીની સાથે જ આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરશું। તમે બટર કે ઘી ગમે ત્યારે વઘારમાં મૂકતા હોય ને એની સાથે થોડું તેલ ઉમેરવાનું જેથી બટર કે ઘી બળશે નહીં। અને અહીંયા તમે જુઓ કે ઘી પીગળતા ક્વોન્ટિટી વધી ગઈ છે। આજે આ શાકમાં આપણે જેટલી સામગ્રી ઉમેરીએ એ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને શરીરને એકદમ સરસ ગરમી આપશે। હવે અહીંયા ઘી ગરમ થઈ ગયું છે, થોડી હિંગ ઉમેરશું અને પહેલા આપણે સમારેલું લીલું લસણ ઉમેરી દેશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને લસણને ઘીમાં એકદમ સરસ સાંતળી લેશું। લસણ સંતળાઈને એટલે એકદમ મસ્ત સુગંધ આવવા માંડશે। અહીંયા લસણ સરસ સંતળાઈ ગયું છે। તો લસણની સાથે જ આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું। બધી સામગ્રી તૈયાર હશે ને તો માત્ર 10 જ મિનિટમાં તમારું આ શાક તૈયાર થઈ જશે। ફ્રેન્ડ્સ, દરેક સિટીની કોઈને કોઈ વિશેષતા હોય છે। અત્યારે તમે સુરત જાવ ને તો સુરત તમને ઊંધિયા પાર્ટી મળશે, રાજકોટ જાવ તો રાજકોટ ચાપડી તાવો મળશે અને ઉત્તર ગુજરાતનું પ્રખ્યાત એ આપણું લીલી હળદરનું આ શાક। તો જોતજોતામાં આદુ મરચાંની પેસ્ટ પણ એકદમ સરસ સંતળાઈ ગઈ છે। તો હવે આપણે છીણીને રાખેલી હળદર છે એ ઉમેરી દેશું। હળદર લોહી શુદ્ધ કરે છે, સાથે કફ, શરદી જેવા અનેક રોગો સામે પણ રક્ષણ આપે છે, એટલે શિયાળા દરમિયાન આ શાક બનાવીને ખાસ ખાવું જોઈએ। ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને હળદરને પણ એકદમ સરસ સાંતળી લેશું। 2 થી 3 મિનિટમાં અહીંયા તમે જુઓ કે હળદર એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને ઘી છૂટું પડી ગયું છે। હવે બારીક સમારેલી ડુંગળી ઉમેરી દેશું। ડુંગળી પણ હળદર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। હવે ડુંગળી ઝડપથી સોફ્ટ થઈ જાય એ માટે શાકના ભાગનું મીઠું આપણે ઉમેરી દેશું। થોડી વારમાં ડુંગળી પણ એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે। તો ક્રશ કરેલા ટમેટા ઉમેરી દેશું। અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટમેટા ચોપરમાં ટમેટા એકદમ સરસ આ રીતે ચોપ કરી લેવાના જેથી ઝડપથી સોફ્ટ થઈ જાય। આ શાકમાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, એટલે બને એટલા બારીક વેજીટેબલ સમારવાના। ટમેટાની સાથે જ ફ્રેશ વટાણા પણ ઉમેરી દેશું। અહીંયા બધી જ સામગ્રી સરસ મિક્સ થઈ ગઈ છે। હવે શાકમાં મરચું પાવડર ઉમેરશું। તો 2 ચમચી જેટલું કશ્મીરી મરચું ઉમેરું છું। મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। અને આ બધી પ્રોસેસ ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ કરવાની છે, ગેસની ફ્લેમ બિલકુલ ફાસ્ટ કરવાની નથી। આ શાકનો પૂરેપૂરો તમારે બેનિફિટ જોતું હોય ને તો આ વાત ખાસ ધ્યાનમાં રાખજો। જો ગેસ ફાસ્ટ કરશો ને તો ઘી બળી જશે અને શાકનો પ્રોપર ટેક્સચર તમને નહીં આવે અને સ્વાદ પણ નહીં આવે, એટલે ગેસ ધીમો રાખીને જ આ બધી પ્રોસેસ કરવાની। હવે બધી જ સામગ્રી એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દીધી છે। થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું એટલે બધી જ સામગ્રી એકદમ સારી રીતે બફાઈ જાય। થોડી વાર પછી અહીંયા ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે શાકમાં બધું જ ઘી છૂટું પડી ગયું છે। તો એકદમ સારી રીતે મિક્સ કરી લેશું।
એક વખત ચમચો ફેરવીને બધું સારી રીતે મિક્સ કરી લીધા પછી અહીંયા મેં 1 કપ ઘરનું જમાવેલું દહીં લીધું છે. આ દહીં બિલકુલ ખાટું નથી, તાજા દહીંનો જ ઉપયોગ કરેલો છે. દહીં થોડું ફેટી લેશું અને ફેટેલું દહીં આપણે શાકમાં ઉમેરી દઈશું અને તરત જ સારી રીતે મિક્સ કરી લેશું જેથી દહીં ફાટે નહીં. દહીં શાક એકદમ સરસ ચડી જાય ને પછી જ ઉમેરવાનું. જો તમે થોડું વહેલું દહીં ઉમેરી દેશો ને દહીંની ખટાશને હિસાબે શાક બિલકુલ ચડશે નહીં. એટલે શાક પ્રોપર ચડી જાય ને પછી જ છેલ્લે દહીં ઉમેરવાનું અને દહીં ઉમેરી અને તરત જ સારી રીતે મિક્સ કરી દેવાનું જેથી દહીં ફાટે નહીં. તો અહીંયા તમે જુઓ કે દહીં આપણે શાક સાથે એકદમ સરસ મિક્સ કરી દીધું છે. ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું એટલે દહીંનો કાચો સ્વાદ બિલકુલ ના આવે. એકાદી મિનિટમાં જ અહીંયા ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે દહીં શાક સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને બધું જ ઘી છૂટું પડી ગયું છે. એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, શાક જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને. એટલું સ્વાદિષ્ટ આ શાક તૈયાર થાય છે ને કે બાજુવાળા પણ સુગંધ લેતા તમારા ઘરે શાક ચાખવા આવશે. હવે છેલ્લે શાકમાં આપણે 1 ચમચી જેટલો ગોળ ઉમેરશું. ગળાશ નાખવી ટોટલી ઓપ્શનલ છે, તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો. આપણે દહીં અને ટમેટા બંનેનો ઉપયોગ કરેલો છે. થોડી ગળાશ ઉમેરશો ને તો શાકના સ્વાદને બેલેન્સ કરશે. ગોળ શાક સાથે એકદમ સરસ મિક્સ કરી લીધો છે. થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ એવું લીલી હળદરનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર 2 જ મસાલાનો ઉપયોગ કરીને બનેલા લીલી હળદરના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.